તો ભાઈ આપણે આવી ગયા છે ગજાનન ઇડલીવાળા ત્યાં આગળ અને આપણે ચલ કહી દઈએ વેલકમ બેક ટુ તપન પટેલ બ્લોગ. તો આપણે આવી ગયા છે વિડીયો બનાવવા માટે. આનો પ્રોપર વિડીયો જોવો તો તપન ગુડી પર આવશે. અને જોઈ લો આ સંભાર છે પ્યોર ઓફ ટેસ્ટ ઓફ તામિલનાડુ. અને આપણી જોડે છે મેહુલ, અમદાવાદી મેહુલ. મેહુલભાઈ કેવો લાગ્યો ટેસ્ટ પહેલાં તો કહી દો. એક નંબર. હું તો તમને કહીશ કે અહીંયા જરૂરથી આવજો. વ્હાઈટ ચટણી, લાલ થોડી ચટણી, તીખી ચટણી પણ આપજો. ટેસ્ટ કેવો લાગે? સાચું કહેજો. ટેસ્ટ મસ્ત લાગે. ટેસ્ટની વાત કરીએ તો આપણે અમદાવાદની અંદર કોઈ જગ્યાએ નહીં મળે આ ટેસ્ટ એમ મેંદુવડા ને એમનો. પબ્લિકને આ ફૂલ વિડીયો જોવો હોય, આ ફૂલ વિડીયો જોવો તો ક્યાં જવું પડશે? ફૂલ વિડીયો જોવો હોય તો ભાઈ તમારે તપન ફૂડી કરીને ચેનલ છે જે તપનભાઈની છે એમાં પણ મળી જશે. અને અમદાવાદી મેહુલની જે ચેનલ છે મારી છે એમાં પણ આ તમને વિડીયો મળી જશે. વિડીયો 2-3 દિવસ પછી આવશે. જોજો, ખાસ કરીને ક્યારે નાખો એ ખબર નહીં. જોજો, જરૂરથી જોજો. અને અહીંયા એકવાર રિકમેન્ડ કરીશ કે જરૂરથી આવજો. મેકિંગ પ્રોસેસ અંગાત લીધો છે એટલે જબરદસ્ત વિડીયો થઈ ગયો. જબરદસ્ત વિડીયો એકદમ. અને મારે તો હાથ ઊભા નહીં રહેતા ભાઈ. અને પ્યોર ટેસ્ટ ઓફ તામિલનાડુ મળશે. ચલો તો બધું ફિનિશ કરીએ પછી મળીએ. તો આપણે આવી ગયા છે અત્યારે કમાસા અહીં આગળ ટ્રેન વળીને આવ્યા. દરવાજો છે અને આ રસ્તો જાય લાલ દરવાજા. અને સામે છે આઠવડિયા ચકલા BRTS બસ સ્ટેન્ડ. તો આપણે જઈએ છીએ પોળની અંદર શૂટ કરવા માટે. તો જોઈ લો. ચલો મળીએ આગળ. તો ફ્રેન્ડ જોઈ લો આપણે આવી ગયા હતા અહીંયા ખોડિયાર દારવાડા સેન્ટર. ત્યાં આગળ તમે નાયલોન ફાફડાનું શૂટ કર્યું છે, પેપર ફાફડા. જે આ ભાઈએ દાબડાનું શૂટ કર્યું છે. તો જોઈ લો આપણે આ વિડીયો આવશે. આપણી ચેનલનો લોગો લગાવી દીધો છે. ખાડિયા વિસ્તારમાં જોઈ લો. ખાડિયા 4 રસ્તા આ રોડ આવે ગાંધી રોડથી. અને આ છે 5 કુવા સાયકલ માર્કેટ. દાબડા દાબીને ખાઈ રહ્યા છે અમદાવાદી મેહુલિયો. ક્યારે આવશે ભાઈ વિડીયો? અમારી જનતા ધ્યાન રાખજો દાબડાના. અમદાવાદની અંદર દાબડા 3 દિવસ પછી. 3 દિવસ પછી નક્કી નહીં. અરે નક્કી તો મૂકી દઈશ. વાંધો નહીં. ખાડિયામાં દાબડા ખાવા માટે એકમાત્ર સ્થળ પહોંચી જજો અહીંયા. દાબડા એકદમ ચરોતરના ઓથેન્ટિક ટેસ્ટ તમને જોવા મળશે. અને મેન તો એ આમના જે આપણે ફાફડા હોય ને પેપર ફાફડા, હા પેપર ફાફડા એનો વિડીયો પણ તપન ફૂડીમાં મળી જશે. બરાબર. જોઈ લો છો. જોજો, સબસ્ક્રાઈબ કરી રાખજો એ ચેનલને પણ, મેન ચેનલ અને આ ચેનલ અને મારી ચેનલ અમદાવાદી બરાબર. આજે અમદાવાદની અંદર જેટલા પણ વિડીયો બનાવવાના આપણે તમને એક મોટી મોટી જગ્યા બતાવી દઈશું. રૂકેગા નહીં. ઓય મિત્રો. તો ફ્રેન્ડ આપણે ઓય મિત્રોની અંદર આવી ગયા છે જે આપણે તપન ફૂડી ઉપર આપણે ચેનલ ઉપર બનાવી નાખેલો છે વિડીયો. અહીંયા 45+ ફ્લેવરની કુલ્લડ ચા મળશે. 12થી સ્ટાર્ટ થશે અને 20 રૂપિયા સુધી એન્ડ થઈ જશે. ઓય મિત્રો ટી સ્ટોલ એન્ડ કેફે ખોખરા વિસ્તારમાં સૌપ્રથમવાર હાઇજેનિક ચા કુલ્લડની અંદર. અહીંયા કોમ્બો પણ હોય છે. ચલો તમને કોમ્બો બતાવો. સેટઅપ જોઈ લો એમનું કાંઈ. જય તો ભાઈ અનુપમનો બ્રિજ ચાલુ થઈ ગયો છે અમદાવાદ ખાતે. આ નવું નજરાણું નીચે રેલવે પાટા છે અને ઉપર જોઈ લો આ બ્રિજ જોઈ લો. ખાલી બ્રિજ જો હાઈવે બાજુ છે. હા એકદમ મજબૂત છે ને જોઈ લો. મોટા બાજુ આ બાજુ આવો બ્રિજ બનેલો છે. બરાબર. જબરદસ્ત બ્રિજ બનાવી નાખ્યો છે અનુપમ વાળો. તેના ટાઈમથી કામ ચાલતું હતું, ફાઇનલી ઓપન થઈ ગયો છે. ફ્રેન્ડ જોઈ લો આપણે પતંગ હોટલ આવી ગયા છે. નીલભાઈ પણ જોડે આવી ગયા છે. એક કામ મેં ડેરી કે આપણે જોડાઈ ગયા ભાઈ. કેમ છો બધા? મજામાં? મજામાં ના ભાઈ? આપણે તો મજામાં જોઈએ દર વખતે આપણે ખાતા પીતા હોઈએ એટલે. હા આજે અહીંયા છે નીલભાઈ લઈને આપણાને મા ગાડી છે ઉચડવા.
જોઈ લો આ ઉસળ જબરજસ્ત છે ગરમા ગરમ ત્યારે આપણે મેહુલ ભૂખડ ને અને એ ભાઈ તું આમ ના લઈ જઈએ ને અહીંયા આગળ દેખાશે નહીં પછી. ચલો તો આ વિડીયો જોવા માટે અત્યારે શૂટ કરી લઈએ પછી મળીએ. શું ભાઈ આટલું ક્લોઝઅપ કેમ લે છે આટલો બધો? આના કહું છું બોલો શું કહેવા માંગતા હતા બોલો. કંઈ નહીં ભાઈ ગયા રવિવારે તમને રાહ જોડાઈ હતી અને આ રવિવારે તમે મને રાહ જોડાઈ. ખાટું વાળો છે એમ ને બધા. આ ઉભરતો અમદાવાદ ઉભરતો અમદાવાદ છે કે નહીં? હા જો પાણીપુરી.com માં આવી ગયા છે ભાઈ. એસજી હાઈવે ગોતા જુઓ આ લોકેશન જુઓ છે ને. આજે ચાલુ નહીં થયું, હમણાં ચાલુ થશે એટલે કેવો રહ્યો મેહુલ? ભૂકા બોલાવાના છે ને? લાગે છે કે અમદાવાદની અંદર ભૂક્કા બોલાવે એવું જ વસ્તુ ભાઈ હો. અને તમારે અહીંયા આવવું હોય તો ફૂલ વિડીયો આવી જશે આપણો યુટ્યુબમાં. અમદાવાદી મેહુલ અને સોરી તપનફુડી. હા હા શું કહેવા માંગશો બોલો. અમદાવાદી મેહુલમાં પહેલા આવજો ભાઈ. અનલિમિટેડ છે, કેટલામાં છે બધું ત્યાં જોઈ લેજો. બાકી ફાયદામાં છે બધી વસ્તુ. અનલિમિટેડ બધું છે અને એકદમ નોમિનલ ભાવમાં જ. તમે એકલી ખાવાના જો શોખીન હશે ને પકોડીને, તેના 100 રૂપિયાની તો પકોડી લોકો ખાઈ જ જતા હોય છે. પણ અહીંયા બધું તમને અનલિમિટેડમાં મળશે. કેટલી આઈટમ છે, 12 પ્રકારની આઈટમ છે. પૈસા બધું એમની ચેનલ પર જોવા મળી જશે. અમે તમને ખાલી એ બ્લોગ પેટે બતાવી દઈએ છીએ. હા હાઈવે છે જોઈ લો. હા કયો હાઈવે કીધો આપણો? આપણે આ એસજી હાઈવે છે, કાઠિયાવાડી પેલું એ છે કાઠિયાવાડી હોટલ છે, જોઈ શકો છો અહીંયા. પાર્કિંગ જુઓ ખાલી. આ જગ્યાએ પારિયા મારુતિ નંદન હોટલ છે. અહીંયા ચોકડી છે, આ ગોતા ગામ કહેવાય કદાચ આને. અને અહીંયા જ ચાલુ છે સીધું સામે લાલ દરવાજા નવું ચાલુ થયું માર્કેટ. હા જો નવું દેખાતું હશે સામેની સાઈડ જો દેખાય. હા લાલ દરવાજા માર્કેટ કપડામાં જ હા. બાજુમાં જ છે, એની સામેની સાઈડ જ છે. અને આ લોકેશન જોઈ લો ભાઈ. આ નીચેનું લોકેશન છે, અંદરથી હમણાં બતાવી દઈએ આપણે. આ તો ફૂલ મજા આવવાની. ભૂકા બોલાવાના છે આજ તો. ભૂક્કા બોલાવાના ને એકદમ ભૂકા. ચડો તારા. ચલો આપણે મળીએ, નીચે જઈએ. પહેલાં તો પહેલો સ્ટેપ જે